खूब सारी हेल्दी मने लागी रही छे, कारण के एनी अंदर एनी ए बहु ओछी प्रोसेस थयेली होय छे, ने अपने देखाय छे एम एमा 7 ग्रेन्स छे अने एमा पफ्ड ग्रेन्स पण छे, बधुं ज छे, बधा जे पफ्ड ग्रेन्स भी देखाय छे અને મલ્ટી ગ્રેન છે, એટલે અગેન એમાં ટોટલ એમાંથી એનું જે સર્વિંગ સાઇઝ છે એમાંથી આપણને 11 ગ્રામ્સ પ્રોટીન મળે અને 44% આખા દિવસમાં જેટલું ફાઈબર ખાવાનું હોય એના 44% ફાઈબર આપણે અનુ એક સર્વિંગ ખાઈએ એમાંથી મળે, અને એ મોસ્ટલી બધું ઇનસોલ્યુબલ ફાઈબર, સો એ આપણા આંતરડાની હેલ્થ માટે ખૂબ જ સારું છે. તો આપણે આ સિરિયલ પીનટ્સ બી રોસ્ટ કરેલા છે મેં, એ સિવાય વોલનટ અને રેઝિન લઈશું, અને સિઝનિંગમાં આપણા મસાલાના ડબ્બામાંથી હળદર ને હું થોડુંક મરચું લઈશ. સોલ્ટ મને પોતાને આમાં નાખવાની જરૂર નથી લાગતી, પણ જેને કોઈને જોઈએ તો એ લોકો લઈ શકે. અને બીજું છે ફ્લેવર અને ડાયજેસ્ટિવ એડિસ, આપણું જીરું અને વરિયાળી. હું 1 ટેબલસ્પૂન ઓઇલ લઈશ, વધારે લેવાની જરૂર નથી હોતી. અને એ જ્યારે બની જાય ત્યારે આવું સુંદર, કેટલું સરસ ટેમ્પટિંગ લાગે છે. અને આ જે સિરિયલ જે છે એમાંથી આપણે બ્રેકફાસ્ટમાં બી ખાઈ શકીએ, સ્નેકમાં બી ખાઈ શકીએ, અને હું જ્યારે ભેળ બનાવું ત્યારે હું ભેળ મિક્સમાં પણ આ યુઝ કરું છું. તો આપણે સેવ મમરાનું ટિપિકલ ભેળ મિક્સ હોય તો એની અંદર આપણને કોઈ ન્યુટ્રિશન ના મળે, બધું એકલું કાર્બોહાઈડ્રેટ વેઇટ ગેઇનિંગ મટીરિયલ હોય. તો આ નાખવાથી ખૂબ જ હેલ્ધી મટીરિયલ મળે છે અને એ ભેળ ખાવાનું બહુ જ મજા આવે, અને આની ભેળ બનેલી હોય તો એ સોગી પણ નથી થઈ જતી. સેવમરાની ભેળ હોય તો એ 2 મિનિટ થઈ ગઈ તો પછી તરત બધું સોગી થઈ જાય, સો આ જે છે તે સોગી નથી થતી. તો નેક્સ્ટ તેલ ગરમ થઈ ગયું છે, સો હવે હું એમાં મારા મસાલાના એમાંથી પહેલા થોડી હિંગ એડ કરીશ. હિંગના ડાયજેસ્ટિવ સિસ્ટમ ઉપર ખૂબ ખૂબ બેનિફિટ્સ છે. હળદર આપણી ઇમ્યુનિટી વધારે છે, બ્રેઇન સેલ રિજનરેશન આખા શરીરમાં ગમે ત્યાં રિજનરેશન વધારે છે, સો બ્રેઇન સેલમાં બી રિજનરેશન વધારે, જે આપણે બીજા ક્લાસમાં જોયેલું. અને મરચું બ્રેકફાસ્ટ તરીકે ખાવાનું હોય તો આપણે બહુ તીખું ખાવાની જરૂર નથી હોતી, એટલે હું બહુ નથી નાખતી. પહેલાં હું પીનટ્સ નાખીશ, અને આ ફ્રેશ લીમડી, તો એને આપણે બરાબર હલાવી લઈએ એટલે એનું વોટર કન્ટેન્ટ છે એ ફ્રાય થઈને પછી આપણો જે સિરિયલનું જે છે એને એમાં હવા ના લાગી જાય. ઓકે, તો હવે નેક્સ્ટ હું એડ કરીશ વોલનટ્સ અને રેઝિન્સ. અને હવે હું એમાં સિરિયલ મિક્સ કરી દઉં છું. એકવાર સિરિયલ ઉપર બધું ઓઇલ અને એનું મિક્સચર કોટ થઈ જાય પછીથી આપણું જે કન્ડિમેન્ટ્સ ફ્લેવર્સ, વરિયાળી પાવડર, ફેનલ પાવડર અને ક્યુમિન પાવડર, એ મેં એડ કરી દીધું, અને હવે આને બરાબર મિક્સ કરી દઉં છું. અને આને આપણે પછી ધીરા તાપે એને થોડીક વાર સુધી શેકાવા દેવું પડે. બહુ જ બધું શેકવાનું ના જરૂર પડે, કારણ કે સિરિયલ ઓલરેડી ટોસ્ટેડ જ હોય, પણ એટલું કે જ્યાંથી આ તેલ અને એને મસાલા બધું જ અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ધીરા ધીરા તાપે આવી રીતે હલાવતા રહેવાનું અને શેકી લેવાનું. તો આ આપણું થઈ ગયો
નમકીન હેલ્ધી સિરિયલ મિક્સ જે આપણે ભેળ બી બનાવી શકાય અને બ્રેકફાસ્ટ બી ખાઈ શકાય. તો આજની સાંજમાં આપણે એક પરિવાર થઈને દિવાળીમાં બાબાને કેવું કેવું ટોલી ભોગ લગાવીશું એ ક્યાં તો જોયું, શીખ્યું, ક્યાં તો બનાવ્યું. આવો અનુભવ બધાને નથી મળતો. પદ્મા પદમ ભાગ્યશાળી આત્મા છું. મારા આ ભાગ્યની ખુશીમાં અને શિવ બાબાના સાથની આનંદની અનુભૂતિમાં હું આત્મા મારા સૂક્ષ્મ શરીરથી ભોગની થાળી લઈને સૂક્ષ્મ વાતનમાં આવી ગઈ છું. હર હંમેશની જેમ બાબાની પ્રેમ અને શક્તિ ભરેલી દ્રષ્ટિ જાણે મને ખેંચી ખેંચીને લઈ આવે છે. બાબાની સામે ભોગની થાળી લઈને હું મારા લાઈટના સ્વરૂપમાં બેસી ગઈ છું. બાબાના નયનથી નિસ્વાર્થ પ્રેમ દિવ્ય શાંતિ અને શક્તિઓનો વરસાદ થઈ રહ્યો છે. જે મને આત્માને અને આ ભોગને ખૂબ શક્તિશાળી બનાવી રહ્યો છે. દિવાળી નિમિત્તે બનાવેલો આ ભોગ બાબા કહે છે બચી ચાલો આપણે વિશ્વની આત્માઓને અર્પણ કરીએ. બાબાની આંગળી પકડીને અમે બંને વિશ્વના ગોળા પર આવી ગયા છીએ. શક્તિશાળી ભોગ એક એક આત્માઓને રૂહાનિયતથી અર્પણ કરી રહ્યા છે. મને સ્પષ્ટ દેખાય છે જેમ જેમ આ ભોગની રૂહાની શક્તિ એક એક આત્માને મળી રહી છે તેમ તેમ
જાણે એક એક દેવડા પ્રગટી રહ્યા છે. બધી જ આત્માઓની જ્યોત ખૂબ સુંદરતાથી ઝગમગી રહી છે. ઝગમગતા દીવાઓથી છવાઈ ગયું છે. દિવાળીનું આ દ્રશ્ય અત્યંત સુહામણું લાગે છે. અંધકાર દૂર થઈ ગયો છે. સોનેરી સવાર ઉગી ગઈ છે.